ISKCON મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાયમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનેશા દાસ પ્રભુ એમના આદેશથી, એમના આશીર્વાદથી, એમની પ્રેરણાથી, એમના માર્ગદર્શનથી આપણે બધા સાથે મળી અને આજે સ્ટડી કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 15 અધ્યાય 15. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહદેવ કી જય, ગોર નિતાઈ કી જય. ઇન્ટ્રોડક્શન શ્રીમદ ભગવદ ગીતા on the teachings of His Divine Grace, Krishna Krupa Murti, Om Vishnupad, Paramhans Parivrajkalacharya, Astodarshat, Shri Srimad Abhay Chanarveda, Bhaktivedanta Swami, Srila Prabhupada ki jai. Om Ajnanam Timrandhasya Jnananjana Shalakaya, Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamayam Dadati Swapadantikam. Vandeham Shri Guru Shri Utpad Kamalam Shri Guru Vaishnavascha Shri Rupam Sagrajatam Sagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sagana Lalita Shri Vishakhanvitascha. He Krishna Karuna Sindhu Dinabandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे हरे, हरे राम हरे राम, हरे हरे, हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण प्रभुजी. हरे कृष्णा. यस, વેલકમ અગેન બધાને. અધ્યાય 15 નું નામ શું છે? અધ્યાય 15 નું નામ પૂર્ણ પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ. તો એને કહીએ આપણે પૂર્ણ પુરુષોત્તમ યોગ. એક સરસ ઘટના છે લેફ્ટ હેન્ડ સાઈડમાં. કઈ ઘટના છે? કયું ચિત્ર છે? ટાઈમલાઈન શું છે આ ચિત્રની? ભગવાન દ્વારકા પાછા પધારે છે ત્યારનું છે. હા, યુદ્ધ પછી. યસ, ભગવદ ગીતા જયારે પૂરું થાય, મહાભારતનું યુદ્ધ જયારે પૂરું થાય છે, ભગવદ ગીતાનો સંદેશ પણ ઇટ ઇઝ પાર્ટ ઓફ મહાભારત. તો એ આખી જે ઘટના છે પૂરી થાય છે, પાંડવોનો વિજય થાય છે, કૌરવોનો નાશ થાય છે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ. અને જયારે ધર્મ સંસ્થાપના થાય, જયારે ધર્મની સંસ્થાપના થઈ જાય છે, સંભવામી યુગે યુગે, એના પછી ભગવાન શું કરે છે? ભગવાન બેક ટુ દ્વારિકા ધામ. દ્વારિકા જયારે જઈ રહ્યા હોય છે ત્યારે દ્વારિકાના જે બધા ત્યાંના નગરજનો છે એમનું સ્વાગત કરે છે. મથુરા, વૃંદાવન, ગોકુળ, ત્યાંના બધા લોકો એમને વિદાય આપે છે. બહુ મોટો ટર્નિંગ પોઈન્ટ છે ઘણા બધા લોકોના જીવનનો, અને ઐતિહાસિક રીતે પણ બહુ મોટી ઘટના છે આ બ્રહ્માંડની, કે જયારે ભગવાન દ્વારિકા જાય છે. ઘણા બધા એના શાસ્ત્રમાં વર્ણન છે. આપણે અલગ અલગ આચાર્યોએ એનું બહુ સરસ વર્ણન કરેલું છે, પણ શ્રીમદ ભાગવતમમાં 10મો સ્કંદ જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એમાં જે ગોપીના વિરહ જે છે એને તમે વાંચો, એને જયારે તમે, ત્યારે આપણને ખબર પડે કે આ કેટલી મોટી દિવ્ય ઘટના છે. એક સાથે અનેક લોકો અનાથ થઈ જાય છે એવું ફીલ કરે છે જયારે કૃષ્ણ ભગવાન વૃંદાવન છોડે છે, મથુરા છોડે છે, ગોકુળ છોડી અને દ્વારિકા તરફ જાય છે. અને સામે એટ ધ સેમ ટાઈમ દ્વારિકાના લોકો એટલા ખુશખુશાલ થાય છે કે અમારા ભગવાન પાછા આવી રહ્યા છે. તો ક્યારેક સમય હશે તો આપણે આગળ એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. અધરવાઇઝ ભાગવતમમાં તો એનું ખૂબ સરસ વર્ણન છે. તમારે બધાએ શ્રીમદ ભાગવતમ ઘરે વસાવવું જોઈએ. ઘણી બધી વસ્તુ આપણે ઘરમાં વસાવતા હોઈએ છીએ, જાત જાતના ગેજેટ્સ, જાત જાતના વ્હીકલ્સ, જાત જાતના ફર્નિચર, જરૂર ન હોય એવા પણ ઘણા બધા બખેડા આપણે ભેગા કરતા હોઈએ છીએ ઘરમાં. તો આપણા બધાના ઘરમાં શ્રીમદ ભાગવતમ તો નિશ્ચિત હોવું જ જોઈએ. આ માત્ર એક વોલ્યુમ છે, ટોટલ એના 12 અલગ અલગ વોલ્યુમ અને બધા સ્કંદ કુલ મળીને 10-12 કિલોનું પાર્સલ આવતું હોય છે. અવશ્ય તમારે બધાએ મંગાવવું જોઈએ. એની લિંક પણ તમને મળી જશે. એ ભાગવતમનું જયારે આપણે સેવન કરીએ, બહુ સરસ શ્રીમદ ભાગવતમના દ્વારિકા ધામ, હા દ્વારિકા ધામ,
દ્વારિકાધીશ કી જય. યસ. તો શ્રીમદ ભાગવતમમાં મંગલાચરણમાં ખૂબ સરસ શ્લોક આપણે રોજ સવારે બોલતા હોઈએ છીએ. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમ દેવીમ સરસ્વતી વ્યાસમ તતો જયમુદીરયે. મળીને 10-12 કિલોનું પાર્સલ આવતું. નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી હા દ્વારિકાધીશ કી જય. મારો અવાજ મને જ ક્યાંકથી આવી રહ્યો છે? શ્રીમદ ભાગવતમમાં હરે કૃષ્ણ મંગલાચરણમાં નારાયણમ નમસ્કૃત્ય મારામાં નરમ ચૈવ નરોત્તમ દેવીમ સરસ્વતી વ્યાસમ તતો જયમુદીરયે. હરે કૃષ્ણ. તમારા બેકગ્રાઉન્ડમાં યુટ્યુબ પ્લે થાય છે, એ બંધ કરી દેવું પડશે. લાઈવ કર્યું ને એ વખતે યુટ્યુબ પ્લે થયું બેકગ્રાઉન્ડ. મારું તો આમાં સફારીમાં છે. આઈ થિંક એ તો બંધ જ છે. ચલો જોઈ લો. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે ને તમને? હા, હવે આવે છે ક્લિયર. ઓકે પ્રભુ. બેકગ્રાઉન્ડ બંધ થઈ ગયો હવે. ઓકે પ્રભુ. યસ. સ્લાઇડ વિઝિબલ? નોટ યet. નોટ યટ. ઓકે. તો એમાં આપણે કહીએ છીએ નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતી નૈષ્ઠિકી. ડેલી ભાગવતમનું સેવા કરવાની. સેવા કરવાથી યસ, ભાગવતમનું શ્રવણ કરવું એ પણ એક જાતની સેવા છે. ભાગવતમ એટલે ભગવાનના શુદ્ધ ભક્તો, એમને પણ ભાગવતમ કહે છે. નિત્યમ ભાગવત સેવા, એનાથી શું થાય છે? નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ, આપણા જીવનમાં જે કંઈ પણ બધા કલ્મશો છે એ નષ્ટ થઈ જાય. અને શું થાય છે? નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતી નૈષ્ઠિકી. અને આપણે બધાને શુદ્ધ નૈષ્ઠિકી ભક્તિ છે એ પ્રાપ્ત થાય છે. તો આ શ્રીમદ ભાગવતમ, એમાં તમે જયારે દ્વારિકાનું વર્ણન વાંચો, ખૂબ સરસ. અને પૂર્ણ પુરુષોત્તમ યોગ 15મો જે અધ્યાય છે એ આપણને એક સ્ટેપ આગળ લઈ જાય છે ભગવાનની તરફ. પહેલા શ્લોકમાં ભગવાન શું કહે છે? શ્રી ભગવાન વાચ ઊર્ધ્વમૂલમ અધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે. કેવું વૃક્ષ છે? તો પેલા તો એક શાશ્વત. શાશ્વત એટલે શાશ્વત કોને કહી શકાય? ક્યારે નાશ ન પામે તેવું. જ્યારે નાશ ન પામે તે. ક્યારે નાશ ન પામે. શાશ્વત એટલે કે જે પરમેનન્ટ છે, ટેમ્પરરી નથી. તો અચ્યુત એ શાશ્વત જે છે એ અશ્વત્થનું વૃક્ષ છે. એ કેવું છે કે જેના મૂળ છે ઉપરની તરફ જાય છે. આવું કેવું વૃક્ષ? મૂળ ઉપરની તરફ જાય અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા છે વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે, તે વેદ વિશે જાણે છે. વન હુ નોઝ ધ ટ્રી, ધીસ ટ્રી ઇઝ ધ નોર ઓફ ધ વેદાસ. બધા વેદોનો જાણે છે. આ કયું વૃક્ષ છે? જોઈએ તમે સ્લાઇડમાં આપણે જોઈએ તો સ્ક્રીનમાં શું દેખાય છે તમને? રાઈટ હેન્ડ સાઈડમાં જે વૃક્ષ છે એમાં ઘણું બધું લખેલું પણ છે, કંઈક રાઇટઅપ પણ છે. તમે વાંચી શકો છો? થોડું ઝૂમ કરવું પડશે તમારે. વંચાય છે કઈ એમાં તમને? ચલો અનમ્યુટ કરીને કહેજો. લિબરેશન. સૌથી પહેલા ઉપર તો દેખાય છે લિબરેશન. બ્રહ્માજી દેખાય છે. ઓકે. સરસ્વતી માતા. સરસ્વતી માતા. ઓકે. ગણપતિ ગજાનન. ગણપતિ છે. ઓકે. હનુમાનજી. ઇન્દ્રદેવ. ઇન્દ્રદેવ છે. ઓકે. હાથી છે, ગાયનું બચ્ચું છે. ગંધર્વ છે. ગંધર્વ છે. બરાબર. થોડું નીચે બધી પશુ યોની છે. નીચે બધી પશુ. સર્પો છે. નીચું યોની, નિમ્ન યોની. નિમ્ન યોની છે, બધી નીચેની તરફ છે. 4 પ્રકારના ફ્રૂટ છે એમાં. 4 પ્રકારના. રિલિજિયોસિટી, ઇકોનોમિક ડેવલપમેન્ટ અને ધર્મ, કામ, અર્થ અને મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
એ બધું છે એમાં, બરાબર છે. સેન્સ ગ્રેટિફિકેશન છે. Flower sex નહીં, implied sex. હા, ઇમ્પાયસ એક્સ એટલે કે જે અપવિત્ર જેને કહેવાય એવા કાર્યો. હાજી બોલો ઇમનીશ પટેલ પ્રભુ. વૈદિક હિમ્સ લખ્યું છે, બરાબર છે, વૈદિક મંત્ર છે. પછી એક તરફ તમે જુઓ તો પાયસ એક્ટ છે, પવિત્ર કાર્યો છે. પછી નીચે સેન્સ ઓબ્જેક્ટ એટલે કે ઇન્દ્રિયના વિષયો છે બધા. તો આવું કંઈક દેખાય છે આ સ્ક્રીનમાં. આનો મતલબ શું છે, આનો અર્થ શું થાય છે? અને પાછા ભગવાન અહીં કહે છે, શું કહે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે એ વેદોનો જ્ઞાતા છે. તો આ જે ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ જે છે ને એનું એક આ હાઇલાઇટ આપે છે. હવે આમાં શું દેખાય છે સ્ક્રીન ઉપર? વડનું ઝાડ. હા, વડનું ઝાડ છે, પણ એ ઊંધું. એવું તો વૃક્ષ કેવું હોય કે જેના મૂળિયા છે ઉપરની તરફ હોય ને ડાળીઓ જે એના છે એ નીચેની તરફ હોય? તો એવું ત્યારે પોસિબલ બને બે કન્ડિશનમાં. એક, તમે ક્યારે આ રીતે ઊંધા લટક્યા છો? આ સવાલ નથી, જવાબ આપવો હોય તો આપી શકો છો, ના આપવો તો ના આપતા. નાના હોય ત્યારે મે બી આપણે પ્રતિબિંબ. હા, પ્રતિબિંબ જે છે, બરાબર ને? કાં તો તમે તમે આ રીતે ઝાડમાં ઊંધા લટકો તો તમને એવું વૃક્ષ દેખાય કે જેના મૂળ ઉપરની તરફ હોય ને ડાળી નીચેની તરફ હોય. અધરવાઇઝ કોઈ શાંત પાણી હોય, તળાવ હોય, સ્થિર પાણી, તો એની અંદર તમને પ્રતિબિંબ દેખાય. તો ભગવાન અહીં કહે છે કે આ જે ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ જે છે ને એ આ રીતના છે. એમાં કેવું છે કે એ શાશ્વત વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ. તમે આ વૃક્ષમાં જુઓ તો ઉપરની તરફ બધું જો ને તો બધા ઉચ્ચ લોક છે. બ્રહ્માજી તમને દેખાય છે, બ્રહ્મલોક, દેવલોક, ઇન્દ્રલોક, સ્વર્ગલોક, એ બધું છે. મુક્તિ છે, લિબરેશન, મોક્ષ, વૈદિક મંત્રો છે. પછી જેમ જેમ ધીમે આવો, નીચે આવો ને તેમ ધીમે ધીમે એમ બધું શું થાય છે તો ભૌતિક વિશ્વ આવતું જાય છે. અને નીચે બધા ઇમ્પાયસ અપવિત્ર કાર્યો, અને નીચે જાઓ તો તમે બધી નીચ યોની, અધમ યોની જે છે એ બધી પશુ યોની ને નર્કલોક ને એવું બધું આવે છે. તો આ આપણી જે લાઈફ છે ને એનું એક આખી મિરર ઇમેજ છે. અને ભૌતિક વિશ્વમાં પણ આવું જ છે. કેવું છે કે આપણું બધું જ જે છે એ આને જો આપણે સમજી જાય કે ભૌતિક વિશ્વ જે છે એ હકીકતમાં સાચું નથી પણ એ ઊંધું છે, એના કરતા ઊંધું છે. અત્યારે આપણને એમ સમજાય છે કે આ જીવન જે છે, જે ભૌતિક વિશ્વમાં જે બધું છે, ઈટ, ડ્રિંક એન્ડ બી મેરી, ખાઓ પીઓ ને જલસા કરો, કેટલી બધી આનંદની બધી ઇન્દ્રિયોની ભોગ કરવા માટેના કેટલા બધા સાધનો છે આપણી આસપાસ. એક સરસ મજાનો મોટો બંગલો હોય, મે બી 4 BHK, ના શું વાત કરો યાર, 4 BHK તો જૂનું થઈ ગયું, હવે તો 5 BHK, પેન્ટ હાઉસ, સાથે સાથે એક ફાર્મ હાઉસ હોય, વીકેન્ડ હોમ થોડું સિટીથી દૂર, ગાડી હોય કેટલી, એક બે તો બધા પાસે હોય, 3-4 એક 4 વ્હીલર હોવી જોઈએ. પછી તો આ હોવું જોઈએ, આટલું બેંક બેલેન્સ હોવું જોઈએ. પછી ઇન્દ્રિયની તૃપ્તિ માટે તો આ હોવું જોઈએ, ફલાણું ઢીકણું, બધા જાત જાતના જેટલું પણ થઈ શકતું હોય બધું જ કરવું જોઈએ, કાંઈ બાકી રાખવાનું નહીં. કલ કિસને દેખા હે? તો આ જે વિશ્વ જે છે એ કેવું છે, એ ઓપોઝિટ છે. ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ છે એ આખી એની ને આને આપણે જ્યાં સુધી સીધું સમજશું ત્યાં સુધી આપણો જે પ્રોગ્રેસ છે એ પોસિબલ નથી. કઈ રીતે જોઈએ આગળ? ચલો, આમાં શું દેખાય છે સ્ક્રીનમાં? સ્લાઇડમાં એક ચિત્ર છે. આના આધારે શું સમજી શકાય અથવા તો શું દેખાય છે? પહેલા તો ખાલી જસ્ટ અ સિમ્પલ ક્વેશ્ચન, વોટ ડુ યુ સી ઓન ધ સ્ક્રીન? કોણ કહેશે? યસ, દીપક જાદવજી મુંબઈથી. હરે કૃષ્ણ. આ એક ઝાડ પર બીજા ઝાડ પર જવાનો છે સાહેબ. ઓકે, યસ, બરાબર છે. એક ઝાડ ઉપર કંઈક ઘર જેવું દેખાય છે, હે ને? ઝાડ છે અથવા તો મે બી મોટી પહાડ ઉપરની કોઈ જગ્યા છે, ગ્રાસલેન્ડ છે, જેના ઉપર એક તરફ વૃક્ષ છે, એક તરફ ઘર છે. યસ, બરાબર. એનીબડી એલ્સ? બીજા કોઈને કંઈ એડ કરવું છે? યસ, ઉત્સવ શાહજી. પુલ છે જવા માટે. પુલ છે, હે ને? એ ત્યાં જવા માટે એક પુલ પણ છે. ઓકે, યસ, હિમનીશ પટેલજી. મને એવું લાગે છે આ પિક્ચરમાં કે છે ને આ બધા પેડને કાપીને જે ઘર બનાવ્યું છે ને એના વિશે કઈ છે. ઓકે, ફાઇન. યસ, દર્શિતાજી. ભૌતિક વિશ્વમાંથી આધ્યાત્મિક વિશ્વ તરફ જવા માટેનું આ બ્રિજ છે એવું કહેવાય. એમ એક બાજુ ઘર છે ને એક બાજુ નથી, મતલબ ઘર જ્યાં છે ત્યાં એને આપણે ભૌતિક વિશ્વ ગણીએ.
ઓકે અને સામેનો છેડો છે એને આપણે આધ્યાત્મિક વિશ્વ ગણીએ. ઓકે, થોડુંક તમે કીધું એવું જ છે, પણ થોડુંક એનાથી ઓપોઝિટ છે. હમ આપણે બધાએ જવાનું ઘરે છે અલ્ટિમેટલી. પેલું કે ને કે ગમે એટલું આપણે ફરી આવીને તો ધરતીનો છેડો ઘર. ઘર. અને મજા જ ના આવે. તમે ભલે 5 દિવસ ફરી આવો, 15 દિવસ ફરી આવો, 1 મહિનો 2 મહિનો, પણ આખી દુનિયા ફરી આવો ને પછી છેલ્લે તો તમને ઘર જ યાદ આવે. તો આ જે એક તરફ જે ઘર દેખાય છે આપણું ઘર છે અલ્ટિમેટ, અને જે વચ્ચે પુલ દેખાય છે, અરે પુલ, આને તો પુલ તો કેમ કેવો, પુલ જેવું તો કઈ લાગતું નથી આમાં. પુલમાં તો કેટલું બધું પેલું મે બી કોન્ક્રીટ નો પુલ હોય, સ્ટીલ નો પુલ હોય, બહુ મોટું સ્ટ્રોંગ સ્ટ્રક્ચર હોય. એની બદલે આ તો સાવ ગમે ત્યારે તૂટી પડે એવું છે. હવે તો ઇનફેક્ટ કળિયુગ છે, કળિયુગમાં તો મોટા મોટા પુલે, કોન્ક્રીટ સિમેન્ટના બનેલા પુલ પણ રાતોરાત ઉડી જાય, પડી જાય, એ પણ સેફ નથી કેમ કે કળિયુગ છે. આ તો સાવ લાકડાના પાટિયા કહી શકાય એવું છે. આ જે ભૌતિક જગત જે છે ને, જ્યાં અત્યારે આપણે રહીએ છીએ, એ આ લાકડાના પુલ છે. જેને પેલા તો પુલ જ કેવો કે કેમ એક સવાલ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અને આ જે જગ્યા છે બહુ મોટી હાઈટ ઉપર છે, મે બી નીચે તો મોટી ખીણ છે. આપણો અલ્ટિમેટ ગોલ છે, આપણે જવાનું છે ત્યાં સામે જે આપણું ઘર છે, ગોલોક ધામ, વૃંદાવન ધામ. આપણે જોયું હતું ગોલોક ચાર્ટમાં, એ આપણી ડેસ્ટિની છે. પણ આપણે જે આ લાકડાનો પુલ છે કે જેના ઉપર એક માણસ ઉભો પણ માંડ રહી શકે, મારા જે હોય તો હજી કદાચ ટકી જાય, પણ મારા જેવા 2 ભેગા થઈ જાય તો કદાચ પુલે તૂટી જાય. આપણે એને એ જગ્યાને આપણે આપણું પરમેનન્ટ ઘર બનાવી લીધું છે. આપણને એમ છે હા મજા જે છે અહીંયા જ છે, પણ હકીકતમાં એવો પુલ છે કે ગમે ત્યારે તૂટી જશે. અને એ ભૌતિક વિશ્વ છે. સામે આપણું ગોલોક ધામ, વૃંદાવન ધામ, આપણું અલ્ટિમેટ ગોલ કે જ્યાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પાસે આપણે પહોંચવાનું છે. પણ આપણે somehow we are still interested કે ના, મને તો આ પુલમાં જ મજા આવે છે. આપણા બધાની હાલત એવી છે. ગોલોક ધામ, વૃંદાવન ધામ તો એટલું સરસ છે, ત્યાં ગયા પછી ત્યાંથી પાછા આવવાનું મન ન થાય. આની પેલા પણ એક શ્લોકમાં આવ્યું હતું, ભગવાને કહ્યું હતું તદ્ધામ પરમમ ધામ. આજે પણ એક શ્લોક આવશે કે ત્યાં ગયા પછી કોઈ પાછું નથી આવતું. ISKCON મેંગલુરુ છે ને, વારંવાર બધી યાત્રાઓનું આયોજન કરે છે. વર્ષમાં 3 વાર 4 વખત મોટી મોટી યાત્રાઓ થાય. અલગ અલગ આપણા જે ધાર્મિક સ્થળો છે, જે ભગવાનના લીલા સ્થળો છે. લાસ્ટ યર અમે હમણાં રિસન્ટલી રથયાત્રાનું આયોજન થયું હતું અક્ષય તૃતીયા ઉપર, ત્યારે મેંગ્લોરમાં ગયા હતા. ઉડુપી ધામ બાજુમાં સરસ મજાનું એક આપણું સ્થળ છે, ત્યાં ગયા હતા. એની પહેલા જગન્નાથપુરીની યાત્રા કરી હતી ઓક્ટોબરમાં. એની પહેલા ફરી પાછા જન્માષ્ટમી વખતે મેંગ્લોરમાં જ પ્રોગ્રામ હતો. એની પહેલા વૃંદાવન ધામની યાત્રા કરી હતી. વૃંદાવન ધામ ગયા ને તો લગભગ કેટલા 600 જેટલા ડેવોટીસ હતા એક સાથે. આ બધા જે તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે ને, બધા રિયલમાં લાઈવમાં જોવા મળે. બધા નામનિષ્ઠા પ્રભુ હાજર હોય, અને બાકી બધા જ આપણા જેટલા લોકો ઓનલાઈન કોર્સ કરે છે એમાંથી આખા વર્લ્ડમાંથી લોકો આવે. ઘણા બધા આપણા ડિવોટીસ છે જે અત્યારે ગલ્ફ કન્ટ્રીઝમાંથી કે એટેન્ડ કરી રહ્યા છે, એ લોકો પણ ત્યાં આવ્યા હતા. જનરલી એવું થાય એમ કે લોકો છે ને, એવું કહેવાય કે વૃંદાવન ધામમાં તમે 5 દિવસ 7 દિવસ 10 દિવસ રોકાવ ને તો બહુ એક દિવ્ય લાવો છે. અને એક માતાજી હતા સાથે, એ શેર કરી રહ્યા હતા પોતાનું કે બાકી બધી જગ્યાએ જઈએ ને, એમણે પ્રભુને પૂછ્યું કે જનરલી કે ટ્રાવેલિંગમાં ક્યાંય પણ જઈને તો બહુ મજા આવે, સરસ. કે વી હેવ બીન ટુ યુરોપ, અમે યુરોપ પણ ગયા છીએ, અમેરિકા જોયું છે, ઘણી બધા વર્લ્ડ આખામાં મતલબ ઘણા બધા કન્ટ્રીઝ ફરી ચૂક્યા છીએ. ક્યાંય પણ જઈને તો 5 દિવસ 15 દિવસ મજા આવે, પછી ઘર યાદ આવે. વૃંદાવન ધામમાં જયારે જઈએ છીએ ત્યારે એવું નથી થતું. ત્યારે એમ લાગે છે કે હજી અહીંયા જ રહી, ઘર યાદ નથી આવતું. એવું કેમ? તો પ્રભુએ બહુ સરસ જવાબ આપ્યો હતો. પ્રભુ કે કેમ કે આપણું ઘર જ એ છે. તમે બાકી બધી જગ્યાએ જાઓ તો ઘર યાદ આવે છે, બીકોઝ કે તમારું અલ્ટિમેટ ઘર છે. ભાઈ તમે માની લો કે અમદાવાદમાં રહેતા હો, કે તમે રાજકોટમાં રહેતા હો, પૂનામાં રહેતા હો, અને તમે ક્યાંક બહાર ફરવા ગયા, બહાર ગામ ગયા, આઉટ ઓફ કન્ટ્રી ગયા, તો પછી તમને તમારું અમદાવાદનું ઘર, રાજકોટનું ઘર, બોમ્બેનું ઘર તમારું યાદ આવે. પણ વૃંદાવન ધામમાં ગયા પછી બીજું કંઈ જ યાદ નથી આવતું, કેમ કે એ જ આપણું પોતાનું ઘર છે. અને આ સ્લાઇડમાં કીધું છે કે આપણે બધા ભૌતિક દુનિયા આ પુલ ઉપર ફસાયેલા છીએ. આપણે એમ માનીએ છીએ કે આ જ ડેસ્ટિનેશન છે, પણ ડેસ્ટિનેશન છે આપણી સામે છે, અને ત્યાં આપણે જવાનું છે. કઈ રીતે જઈ શકીએ આપણે જોઈશું આગળ. 15.2 માં ભગવાન કહે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે, અને પ્રકૃતિના 3 ગુણો. કયા કયા પ્રકૃતિના 3 ગુણો છે? સત્વ, રજસ અને તમસ. સત્વ, રજસ અને તમસ. આ 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ જે છે એ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. યસ, બોલો હિમનેશ પટેલ પ્રભુ. તમસ અને રજસ. હા, સત્વ, રજસ અને તમસ. વેરી નાઇસ, ખૂબ સરસ.
તો આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે બંને બાજુ પ્રસરેલી છે અને 3 ગુણો દ્વારા પોષણ પામે છે. આપણે જે સત્વ, રજ, તમસ, જે ગુણને આપણે વધારે વેઇટેજ આપશું એ ડાળી છે વધારે મજબૂત થશે. અને બધી ડાળખીઓ જે છે ઇન્દ્રિયોના વિષયો છે. ને આ વૃક્ષના મૂળ જે છે એ ક્યાં છે? તો એ નીચે. વૃક્ષના જે મૂળ છે એ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ શું થાય છે? આ જગતમાં કરી શકાતી નથી. 3 અને 4 શ્લોકમાં કહે છે કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે અને આનો અંત ક્યાં છે, આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. એટલે આપણે ધીમે ધીમે આજે તમે જોઈ શકો છો વૃક્ષને છે એ કાપી રહ્યા છે. તો આપણે પણ આ જે વૃક્ષ જે છે એને સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર, વિરક્તિ એટલે કે ડિટેચમેન્ટ, આપણે એની અંદર બહુ લાલસા રાખવી જોઈએ એની ભૌતિક વિશ્વની અંદર, પણ વિરક્તિ વડે, ડિટેચમેન્ટ વડે આપણે એને કાપી નાખવું જોઈએ અને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેતું નથી. અને એવું ધામ છે એ ક્યાં છે અને ત્યાં કઈ રીતે પહોંચી શકાય? તો જોઈએ આપણે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત. તો પહેલા તો આ આધ્યાત્મિક જગત છે અને ભૌતિક જગત છે. આ ભૌતિક જગતની આપણે ડાળી છે કાપી નાખવાની અને આપણે જવાનું છે આધ્યાત્મિક વિશ્વમાં કે જ્યાં ગયા પછી કોઈ પાછું નથી આવતું અને જે પરમેનન્ટ છે. હવે એમાં જઈ કઈ રીતે શકાય? અને પહેલા તો એ સમજવું જોઈએ કે આધ્યાત્મિક અને ભૌતિક જગતની અંદર શું ડિફરન્સ છે. ચલો, કોણ કહેશે તમારામાંથી? તમને શું લાગે છે તમારા મત મુજબ ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ એમાં શું ફરક છે? વોટ ઇઝ ધ મેજર ડિફરન્સ? હરે કૃષ્ણ. હા, સ્લાઇડ તો હું બતાવીશ પણ એમાંથી કોઈ પેલા તમે. હરે કૃષ્ણ. આપણે જે મોહ હોય કોઈ વસ્તુ આભાસી છે. લાલસા હોય, ભૌતિક જગત આભાસી છે, પરમેનન્ટ નથી. પરમેનન્ટ નથી. આભાસી આભાસી છે. બરાબર. હાજી. ભૌતિક વિશ્વમાં એવું ભૌતિક વિશ્વમાં છે ને આપણે કોઈ બી ગુણ કહી શકીએ, પણ આધ્યાત્મિક જે વિશ્વ છે ને એમાં રજસ અને તમસ તો છે ના થાય આપણી જોડે. આપણે ખાલી સત્વ ગુણ જ થાય. ઓકે, વેરી નાઇસ. હા, થેન્ક યુ. યસ, દર્શિતાજી તમારે એડ કરવું છે કઈ? મ્યુટ, અનમ્યુટ. હા, ઓકે. ભૌતિક જગતમાં જન્મ મરણ મૃત્યુ હોય છે, આધ્યાત્મિક જગતમાં નહીં હોતું. હરી બોલ. હા, વેરી નાઇસ. પરમેનન્ટ ગોલોક ધામ છે. બરાબર છે. યસ, ખૂબ સરસ. તમારા બધાના જવાબ સારા છે. આધ્યાત્મિક વિશ્વ છે કેવું છે? કાયમી છે, પરમેનન્ટ છે, શાશ્વત છે. ભૌતિક જગત ટેમ્પરરી છે, થોડોક ટાઈમ વાસ્તવિક લાગે પણ છે કેવું? અસ્થાયી છે. આપણને એમ લાગે ના ના આ તો બધું સાચું છે યાર, બધું બહુ સરસ છે, પણ કેવું છે? અસ્થાયી છે, ટેમ્પરરી છે. ભગવાને કહ્યું હતું શું છે? શું કહ્યું હતું ભગવાને? આ વિશ્વ કેવું છે? દુઃખાલયમ. એક તો દુઃખાલય છે. આપણે જોયું હતું, એક્ઝામ્પલ લીધું હતું. દુઃખાલયમાં શું મળે? દુઃખ જ મળે. પુસ્તકાલયમાં પુસ્તક મળે, ઔષધાલયમાં ઔષધ મળે, દુગ્ધાલયમાં દૂધ મળે. એવી રીતે દુઃખાલયમાં શું મળે? દુઃખ મળે. તો આધ્યાત્મિક વિશ્વમાં સાચો પ્રેમ છે. સાચો પ્રેમ કેવો પ્રેમ? જેવો પ્રેમ ગોપીઓનો કૃષ્ણ ભગવાન પ્રત્યે. ભૌતિક જગતમાં માત્ર વાસના છે. આધ્યાત્મિક વિશ્વમાં સાચું સુખ છે. ભૌતિક જગતનું સુખ કેવું છે? શોર્ટ લીવ છે, ટેમ્પરરી છે. આધ્યાત્મિક વિશ્વના સંબંધો છે એ સાચા સંબંધો છે. ભૌતિક જગતમાં કામ ચલાવ સંબંધ છે, ટેમ્પરરી. જ્યાં સુધી તમે મને કામ આવો ત્યાં સુધી હું સારો, પછી જો હું તમને કામ ના આવું તો હું પણ ખરાબ ને તમે પણ ખરાબ. આપણા બધા, આપણને ખબર છે કે આપણી આસપાસ શું થઈ રહ્યું હોય. આપણે જોબમાં હોય, બિઝનેસમાં હોય, ઘરમાં, પરિવારમાં, એવરીવેર રિલેશનશિપના પ્રોબ્લેમ્સ ચાલે છે. બધા એકબીજાને એમ જ લાગે આ તો બધા સ્વાર્થી જ છે, અહીં તો કોઈ કોઈનું છે જ નહીં, એવું થાય છે.
કેમ? તો કે આ ભૌતિક જગત છે. આધ્યાત્મિક વિશ્વમાં કોઈ ઉદાસી નથી. ભૌતિક જગતમાં માત્ર ઉદાસી જ છે. સુખ આવે પણ એ કેવું છે, ટેમ્પરરી છે. ફોર એક્ઝામ્પલ, તમે એક નવો ફોન લઈ આવે, માર્કેટમાં એક નવો ફોન લોન્ચ થયો, મે બી iPhone 15, થોડા ટાઈમ પછી લોન્ચ થશે. 1.5 લાખ રૂપિયાનો ફોન તમે લઈ આવ્યા એટલે આહા વાસ્તવિક સુખ મળી ગયું તમને. આ કઈ હોય તો આજ આખા સોસાયટીમાં, આખા ફેમિલીમાં તમારા સિવાય કોઈ પાસે છે જ નહીં આ ફોન. બહુ સરસ, બહુ મજા આવી. નેક્સ્ટ ડે ફોન તમે એટલા એક્સાઇટેડ હતા કે શોરૂમ માંથી પેલા એપલ સ્ટોર માંથી ફોન લઈને બહાર આવતા હતા ને, હાથમાં ફોન લઈને આમ એટલા એક્સાઇટેડ કે એક પગથિયું ચૂકી ગયા, ધડામ કરીને નીચે પડ્યા. નીચે પડ્યા ને 2 અવાજ આવ્યા, ફટાક. ભાઈ જે ખરેખર કોઈક સાથે આવું થયું હતું ને, ભાઈ નીચે પડ્યા ને ખટાક અવાજ આવ્યો ને, એના મોઢામાંથી સૌથી પહેલું વાક્ય શું નીકળ્યું ખબર? ભગવાન કરે કે પગનું હાડકું જ હોય. કઈક તૂટ્યું હોય નક્કી. હા, મસ્ત મજાનો 1.5 લાખ રૂપિયાનો ફોન લઈને સ્ટોર માંથી બહાર નીકળ્યા, એક્સાઇટેડ બહાર નીકળ્યા, પડી ગયા, કઈક તૂટવાનો અવાજ આવ્યો. તો પ્રાર્થના એવી કરે છે કે ભગવાન કરે પગનું હાડકું જ હોય. ફ્રેક્ચર હશે તો ચાલશે પણ આ ફોન ન તૂટવો જોઈએ. તો સુખ છે પણ કેવું છે, ટેમ્પરરી. યસ, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. 1-2 ઉમેરું? જી જી પ્લીઝ. શરીર પરિવર્તનશીલ નથી આધ્યાત્મિક જગતમાં. અહીંયા આપણે 6 પરિવર્તન થાય છે. પછી ત્યાં આપણે ત્યાં બધા યોગ માયામાં હોય છે, અહીંયા મહામાયામાં. પછી ત્યાં કૃષ્ણની ઇન્દ્રિયો માટે જ કામ કરતા હોય, અહીંયા આપણી પોતાની ઇન્દ્રિયો માટે કામ કરતા હોય છે. અને આધ્યાત્મિક જગતને ચિંતામણી ધામ કીધું છે અને આપણને અહીંયા દુઃખાલય કીધું છે. વેરી નાઇસ. ચિંતા જન્મ મૃત્યુ જરા વ્યાધિ ત્યાં છે. 4 વાસ્તવિક સમસ્યાઓ જે છે એ છે ભૌતિક જગતમાં. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ છે? જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. આ 4 વસ્તુથી બચી નથી શકતા. જન્મ છે, આપણો કોઈ કંટ્રોલ નથી એના ઉપર. મૃત્યુ છે, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, તો મૃત્યુ પણ છે. પછી જરા, જરા એટલે ઓલ્ડ એજ, શરીરને ઘસારો લાગે છે, વૃદ્ધાવસ્થા આવે છે, એનાથી કોઈ બચી શકતું નથી. મોટા મોટા કેટલા ફિલ્મ સ્ટાર્સ એવા આવી ગયા, કોઈ મોટા રાજા આવી ગયા કે જેને એમ હતું કે આમના જેવું તો કોઈ સુંદર કોઈ છે નહીં, આ તો અમર છે, આમની બ્યુટી તો પરમેનન્ટ રહેશે. પણ તમે જુઓ 5, 10, 20, 25, 30 વર્ષ પછી તમે એને ઓળખી ન શકો. અરે આ અવારનવાર ન્યૂઝપેપરમાં પેલા ફોટો આવતા હોય છે, બીતેલા જમાનાના સુપરસ્ટાર નું અત્યારે આવી હાલત આપણે ઓળખી ન શકીએ. કેમ, શું થયું? તો એ હતી, સુંદરતા હતી પણ કેવી હતી? ટેમ્પરરી હતી. જરા આવી ગઈ એટલે જતી રહી. અને વ્યાધિમાંથી તો આપણે બધા જ છેલ્લા 2-3 વર્ષમાં બહુ મોટે પાયે પસાર થયા છીએ. ઘણા એવા મોટા તુરમખા હતા, એને એમ લાગતું હતું કે આપણે તો એકદમ ફિટ એન્ડ ફિટ છીએ, આપણને કાંઈ ન થાય, કોઈ દિવસ ડોક્ટરના પગથિયા નથી ચડે. અને ઓચિંતાની એક એવી મહામારી આવી કે ઓન ધ સ્પોટ કોવિડમાં ઘણા બધા કિસ્સા આપણે સાંભળ્યા. તો આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ બધું છે ભૌતિક જગતમાં છે. આધ્યાત્મિક વિશ્વમાં આ 4 વાસ્તવિક સમસ્યાઓ નથી. તો આ મેજર ડિફરન્સ છે ભૌતિક જગત અને આધ્યાત્મિક વિશ્વની વચ્ચે. સંબંધો બધા આપણે જોયા તો એ બધા ટેમ્પરરી છે, ત્યાં કેવું છે, પરમેનન્ટ છે. આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ આખી સાયકલ છે. પેલા આપણને એક નાનું બાળક આવે, નાનું બાળક છે, મોટું થાય પછી એ સ્ટડી કરવા માંડે, પછી મે બી કોલેજમાં જાય, જોબ સ્ટાર્ટ કરે, પછી મેરેજ થાય. જનરલી એવું હોય કે પેલું કે ને કે ભાઈ છોકરાઓ થઈ જાય, બસ સરસ, નોકરી મળી ગઈ, વ્યવસ્થિત લગ્ન થઈ ગયા અને બાળકો થઈ ગયા એટલે બહુ સરસ. ના, પછી એ બાળકો મોટા થાય, હવે થોડુંક વધારે સ્ટડી કરી લે, ડિગ્રી આવી જાય ને પછી શાંતિ આપણને, પછી કોઈ જ પ્રોબ્લેમ નહીં, પછી આપણે એને શાંતિથી રિટાયરમેન્ટ લાઈફ. પણ એવું થતું નથી. એ જોબ કરે, ચાલુ કરે, બિઝનેસમાં સેટલ થાય, પછી એના મેરેજ થાય. હા, હવે એક સરસ મજાનો એક પોતરો કે પોતરી કે આવી જાય ને પછી તો કોઈ જીવનમાં સુખ જ સુખ, પછી તો કઈ છે જ નહીં. એ પછી એ ચાલુ થાય, પછી એનાથી આગળ ચાલુ થાય, પછી કેટલા બધા જાતના ભાતના પ્રશ્નો થાય. છેલ્લે માણસને ન્યૂઝપેપરમાં તો કેવું આવે છે, તમે રોજ કદાચ વાંચતા હો તો તમને ખ્યાલ આવે. સંબંધોની જયારે આપણે વાત કરીએ, ભાઈ મા બાપ વચ્ચેના સંબંધો, પિતા પુત્ર વચ્ચેના સંબંધો, બધા કળિયુગની અંદર તો કઈ પેલું કહેવાય ને કે તેરી બી ચૂપ મેરી બી ચૂપ રહેવામાં જ ભલાઈ છે. આટલા બધા જાતના બધા પ્રોબ્લેમ જે છે, બધા રિલેશનશિપના પ્રોબ્લેમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આ બધું કેવું છે? તો ભૌતિક જગત જે છે એની વાસ્તવિક સમસ્યાઓ છે. જ્યારે આધ્યાત્મિક વિશ્વમાં આવું કંઈ હોતું નથી. એક બહુ ઇમ્પોર્ટન્ટ છે એ જે સાચું સંગઠન, સાચો સંબંધ, જે ભૌતિક વિશ્વમાં
આપણે જે બધા છે સંબંધ એ કેવા છે, કામ ચલાવું છે અને વાસનામય સંબંધ છે. જ્યારે સાચો સંબંધ જે છે, એસોસિએશન છે, એ ક્યાં છે? ભૌતિક વિશ્વમાં. જ્યારે તમે ડિવોટી સાથેના સંગમાં હો. કેવું સરસ ચિત્ર છે ભગવાનનું, શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ છે અને સાથે રાધારાણી છે. ઇવન એના બેકગ્રાઉન્ડમાં બધું છે એ તમે જુઓ ને તો પણ તમે ગાય જુઓ તો કેવી આમાં અચાનક આપણને એમ લાગે હમણાં ક્યાંક બોલી ન પડે, એકદમ લાઇવલી લાગે છે. પાછળ પક્ષી છે, બેકગ્રાઉન્ડમાં તમને હંસ દેખાતા હશે. આ જે એસોસિએશન છે ને ભૌતિક વિશ્વમાં એવું કહેવાય છે કે ત્યાંનો વૃંદાવન ધામનો એક એક પથ્થર છે, એક એક વૃક્ષ છે, ત્યાંના પાણીની એક એક ટીપું છે ને એ બધું પણ લાઇવલી એકદમ ભગવાન સાથે કનેક્ટેડ છે. જ્યારે આપણું જે એસોસિએશન છે એ કેવું છે, એ બહુ મોટો પાર્ટ પ્લે કરે છે. આ ભગવાનનું પરમ ધામ છે, જેમાં ભગવાનના બધા મિત્રો જે છે, એમના સખા છે, બાળ સખા છે, બાળ ગોપાલ છે, બધા ત્યાંના વૃક્ષો, ત્યાંના પશુ પક્ષીઓ, એ બધા જ કેવા છે, દિવ્ય છે, અલૌકિક છે. અને આ ધામ કેવું છે ભગવાનનું, ઘણી બધી ભગવાનની લીલાઓ છે, ઘણા બધા કિસ્સા છે, આપણે સાંભળ્યા જ આની પહેલા. એક એક ચિત્ર તમે જુઓ ને તો આપણી આમ આંખ ઠરી જાય, એટલો આનંદ થાય. આવું જે ભૌતિક વિશ્વ કરતા આધ્યાત્મિક વિશ્વ છે આટલું સરસ છે. ત્યાં બીજા કોઈ જ પ્રોબ્લેમ નથી. ત્યાં કોઈને એવું નથી સવારે ઉઠીને જોબ પર જવાનું, આ મંથલી ટાર્ગેટ હિટ કરવાનો છે, બિઝનેસમાં આટલું ટર્નઓવર કરવાનું કમ્પલસરી છે, જીએસટી ના પેપર બધા ફાઇલ કરવાના છે, આઈટી રિટર્ન થયા કે નહીં, છોકરાઓના મેરેજ થયા કે નહીં, આવી બધી જ જે બબાલ છે બધી જીવનના જે બધા પ્રશ્ન છે એ આધ્યાત્મિક વિશ્વમાં નથી. આધ્યાત્મિક વિશ્વમાં જેટલા પણ લોકો છે બધાનું એક જ કામ છે. શું છે? લલિત કુમાર વેદ પ્રભુએ કહ્યું ને કે ભૌતિક વિશ્વમાં આપણે બધા છે શેના માટે કરીએ છીએ? તો કે ઇન્દ્રિય પ્રાપ્તિ અર્થે કરીએ છીએ, આપણી પોતાની ઇન્દ્રિયની તૃપ્તિ માટે. જ્યારે આધ્યાત્મિક વિશ્વમાં જે કોઈ પણ છે બધા જ શું કરે છે? જે કંઈ પણ કરે છે કૃષ્ણ ભગવાનની પ્રત્યાર્થે બધું કરે છે. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. 15.6. મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, એ કેવું છે? સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. આ શ્લોક આપણે યાદ રાખવો જોઈએ. યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. એ મારું ધામ છે જ્યાં ગયા પછી કોઈ પાછું નથી આવતું. મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનસસ્થાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશતી. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. તો આ ઇન્દ્રિયો અને જે આ ભગવાન અને આપણા વચ્ચે જે ડિફરન્સ છે ને, કૃષ્ણ અને જીવંત અસ્તિત્વ ગુણવત્તામાં સમાન છે. ફરક છે કેવો છે? જો તમે સ્ક્રીન ઉપર જુઓ તો એક નીચે અગ્નિ પ્રજ્વલિત છે બહુ મોટી, અને એની ઉપર તમે જુઓ તો એના નાના નાના તણખા દેખાય છે, સ્પાર્ક્સ દેખાય છે. તો નીચે જે અગ્નિ પ્રજ્વલિત છે એ કૃષ્ણ છે, સત ચિત અને આનંદ સ્વરૂપ, અને ઉપર જે છે એ બધા આપણે છે, જીવંત અસ્તિત્વ. બેનું ગુણવત્તા સમાન છે, ક્વોલિટી ઇઝ સેમ, પણ જથ્થો અલગ અલગ છે. ભગવાનની જે ક્વોન્ટિટી બહુ મોટી લાર્જ ક્વોન્ટિટીમાં છે ને આપણે એનો એક અંશ છીએ. આપણા બધા મમાવેન છે જીવા લોકે, તો આપણે બધા ભગવાનનો અંશ છીએ, પણ આપણી ક્વોન્ટિટી બહુ નાની છે. આ રીતે આપણે આને સમજવાની કોશિશ કરવી જોઈએ. શરીરમ યદ વાપનોતી યચ્ચાપ્યુત ક્રામતીશ્વર ગૃહિત્વયતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયા. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગી અને બીજું શરીર ધારણ કરે છે. તો જેમ આપણે જોયું હતું બીજા અધ્યાયમાં કે આપણે બધા શરીર નથી, આત્મા છીએ, અને આત્મા જે છે શું કરે છે? માત્ર એક શરીરમાંથી, જેમ મનુષ્ય જે કપડાં બદલે છે એવી જ રીતે આત્મા છે એ શરીર બદલે છે. અહીં ફરીથી એક એનાલોજી આપી છે કે જેમ પવન છે સુગંધને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જાય છે, એવી જ રીતે શું કરે છે? આત્મા જે છે એ જીવને આ જગતમાં પોતાના જીવનને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે, બીજા શરીરને ત્યાગી અને બીજું શરીર ગ્રહણ કરે છે. યતંતો યોગિનશ્ચૈન પશ્યન્તે આત્મને વસ્થિતમ યતંતોપ્ય કૃતાત્માનો નયનમ પશ્યન્તે ચેતસ. 11મા શ્લોકમાં આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું. તો એના માટે આપણે જો આ સમજવું હોય કે શું કરી શકીએ, તો પહેલા તો આપણે પ્રયત્ન કરવો પડે. આપણે ભગવાન તરફ આગળ વધવાનો પ્રયત્ન કરવો પડે. ગામા વિશ્ય છે ભૂતાની
ધારયામ્યામ હોજસા, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે. ચંદ્ર થઈ અને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. ભગવાન કહે છે, ભગવાન શું શું કરે છે? 7મા અધ્યાયમાં આપણે જોયું હતું, 10મા અધ્યાય, 11મા અધ્યાયમાં, 10મા અધ્યાયમાં ભગવાનની વિભૂતિ જોઈ હતી આપણે, 11મા અધ્યાયમાં આપણે ભગવાનનું વિશ્વ સ્વરૂપ જોયું હતું. અહીં પાછા 13મા શ્લોકમાં 15મા અધ્યાયમાં ભગવાન કહે છે કે આ જે કંઈ પણ ચાલે છે, આ બધું જે આપણને એમ લાગે આ બધું ઓટોમેટિક ચાલે છે, પૃથ્વી ઓટોમેટિક, સૂર્ય ઓટોમેટિક, બધા ગ્રહો ઓટોમેટિક. ભગવાન કે ના, ગામા વિશ્ય છે ભૂતાની ધારયામ્યહમ મોજસા, હું પોતે જે દરેક ગ્રહ પોતાની કક્ષામાં રહે છે એ એટલા માટે રહે છે કે એને હું ધારણ કરું મારી શક્તિથી. અને ચંદ્ર થઈને પુષ્ણામી ચૌષધિ સર્વા સોમો ભૂતવા રસાત્મક, દરેક વનસ્પતિની અંદર જે રસ છે, બધી અલગ અલગ પ્રકારની વનસ્પતિ છે, કેટલી અલગ અલગ વનસ્પતિ, કેટલા બધા ફ્રૂટ હોય. કેરી હોય તો કેરીનો એક ટિપિકલ સ્વાદ હોય, કેળા હોય તો કેળાનો સ્વાદ અલગ હોય, સફરજન હોય તો સફરજનનો સ્વાદ અલગ હોય, દ્રાક્ષ હોય તો એ અલગ હોય, સ્ટ્રોબેરી હોય તો એનો સ્વાદ અલગ હોય. આ બધી જે વનસ્પતિ છે, બધા વૃક્ષો છે, બધા ફૂલ છે, બધા ફળ છે, ભગવાન કહે છે કે બધાની અંદર અલગ અલગ જે જીવન રસ છે એ હું પ્રદાન કરું છું. અહમ વૈશ્વા નરો ભૂતવા પ્રાણી નામ દેહમાશ્રિત. ઘણા બધાને આ શ્લોક આવડતો હશે, ઘણા બધા ભોજન લેતી વખતે આ શ્લોક બોલતા હોય છે, જમ્યા પહેલા બોલવાનો શ્લોક એક હોય છે કે ભગવાન કહે છે હું કરું છું અહમ વૈશ્વા નરો ભૂતવા પ્રાણી નામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચ્ચામ્યન્યમ ચતુર્વિધમ. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું. આપણા શરીરની અંદર જે ભૂખ લાગે આપણને જ્યારે આપણે ખાઈએ છીએ અને જે જઠરાગ્નિ છે, જે ભૂખ જગાડે છે, એ હું છું. અને શ્વાસ અને પ્રશ્વાસમાં પ્રાણી નામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત, હું શ્વાસ અને ઉચ્છ્વાસ જે છે એમાં રહી 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. પચ્ચામી અન્નમ ચતુર્વિધમ, 4 પ્રકારના અન્ન જે છે એને પચાવવાનું કામ પણ હું જ કરું છું. આનો ભાવાર્થ બહુ સરસ પ્રભુપાદે બૃહદારણ્ય ઉપનિષદનો પણ એમાં ઉલ્લેખ કર્યો છે, 5.9.1, અને વેદાંત સૂત્ર છે એનો પણ રેફરન્સ આપ્યો છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિર જ્ઞાનમ પોહનમ ચ વેદૈશ્ચ સર્વે રામેવ વેદ્યો વેદાંત કૃદેવ ચાહમ. હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. તો એક વખત ફરીથી પહેલો શ્લોક આવી ગયો જેમાં ભગવાને કહ્યું કે હું બધાના હૃદયની અંદર છું. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. આની પહેલા પણ આપણે જોયું હતું, 2-3 વખત આ વસ્તુનો ઉલ્લેખ આવી ગયો છે કે પરમાત્મા છે શું કરે છે, દરેક વ્યક્તિના હૃદયમાં બિરાજમાન છે. તો તમે ઉપર જુઓ, એક ઇમેજ છે, ડિવોટીસ છે ઇસ્કોનના, સરસ મજાનો ભગવાન માટે પ્રસાદમ તૈયાર કરી રહ્યા છે, ભોગ ધરાવશે અને પછી પ્રસાદ ગ્રહણ કરશે. બધાના હૃદયની અંદર છે ભગવાન, એ હું છું. પછી બધાને સ્મૃતિ, જે યાદ શક્તિ છે એ હું આપું છું. વિસ્મૃતિ, કોઈ ભૂલી જાય છે તો એ વિસ્મૃતિ પણ હું જ આપું છું. યાદ રાખવું બહુ જરૂરી છે, ભૂલી જવું પણ બહુ જરૂરી છે. ઘણી બધી વસ્તુ ભૂલી જાય એમાં જ મજા છે. જો આપણે ભૂલી ન શકતા હોઈએ, કોઈ પણ એક ઘટના તમારી સાથે એવી ઘટી જાય કે તમને કોઈ પ્રત્યે એક દુર્ભાવ થઈ જાય, પછી સમય જાય એમ તમે ભૂલી જાઓ. જો ભૂલો નહીં તો કન્ટિન્યુઅસ જો યાદ રહે તો જીવન બહુ અઘરું થઈ જાય. તો ભગવાન કે સ્મૃતિ પણ હું આપું છું, વિસ્મૃતિ પણ હું આપું છું, જ્ઞાન હું આપું છું. વેદેશ્ચ સર્વે રહમેવ વેદ્યો, બધા વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. આપણને એમ થાય ના અમે તો વેદોનું અધ્યયન કરું. ઓકે, વેરી નાઇસ, કરી શકાય. કેટલા વેદ છે? હરે કૃષ્ણ. 4 વેદ. 4 વેદ છે. કયા કયા વેદ છે? 4. સામવેદ, અથર્વવેદ, સામવેદ, અથર્વવેદ. તમને ખબર છે એમાં કેટલા શ્લોકો છે? એમાં વેદની અંદર જે હોય ને ઋચાઓ કહેવાય છે, વેદ મંત્રો અથવા વેદની ઋચાઓ. ઋગ્વેદમાં મે બી અરાઉન્ડ 10,000 ઋચાઓ છે, મંત્ર છે. પછી યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ બધાના મળીને ટોટલ 20,000 જેટલા તો એના મંત્રો છે અથવા શ્લોક છે અથવા ઋચાઓ છે વેદોમાં. અચ્છા, વેદનું 20,000. આપણે શ્રીમદ ભગવદ ગીતા 18 દિવસનો કોર્સ કરીને જેમાં 700 શ્લોક છે, એ પણ આપણાથી કવર નથી થતા 700 શ્લોક. વેદની અંદર 20,000 ઋચાઓ છે. પછી પુરાણો છે. પુરાણો કેટલા છે કોઈને ખ્યાલ છે? 18 પુરાણ. 18 પુરાણો. 18 તો મુખ્ય પુરાણો છે અને પાછા એના પેટા ઉપપુરાણો પણ છે બીજા 18. પુરાણોમાં કેટલા શ્લોક છે એની આઈડિયા? શ્રીમદ ભાગવતમ જે એક પુરાણ છે
શ્રીમદ ભાગવતમમાં 18,000 એવા ટોટલ 18 પુરાણ. અમુક તો આનાથી પણ મોટા મોટા પુરાણ. બધા પુરાણોના ભેગા થઈને જે શ્લોક છે somewhere around 3.5 થી 4 લાખ જેટલા શ્લોક. વેદો વાળા 20,000 થઈ ગયા. એ સિવાય ઉપનિષદો, પછી બ્રાહ્મણો બધા જે શતપથ બ્રાહ્મણ અને બધા ગ્રંથો, પછી વેદાંત સૂત્ર, બધું જે જ્ઞાન જે છે શાસ્ત્રોનું એ ભેગું કરીને તો મે બી વી કેન કન્સિડર રફલી 4.5 થી 5 લાખ શ્લોકો થાય. હવે કોઈ પાસે કેલ્ક્યુલેટર છે? નજીકમાં પડ્યું છે કે કેલ્ક્યુલેટર? મોબાઈલ ફોન? 4.5-5 લાખ. આપણને એમ થાય ના ના મારે તો ભાઈ આ ભગવદ્ ગીતા બરાબર સારું છે, પણ મારે તો વેદોનું અધ્યયન કરવું છે, મારે તો ગ્રંથોનું વાંચન કરવું. ટોટલ 5 લાખ તમે રાઉન્ડ ફિગર પકડીને ચાલો. માની લ્યો કે આપણે રોજના એક શ્લોક પૂરો કરીએ, સમજવાની કોશિશ કરીએ, હા, તો કેટલા વર્ષ લાગે? 5 લાખ ડિવાઇડેડ બાય 365, 1369 વર્ષ થાય. કેન્સલ કેન્સલ કેન્સલ. ચલો આપણે રોજના 10 કરીશું. રોજના 10 શ્લોકો અમે સ્ટડી કરીશું. 136 વર્ષ. કેન્સલ. આ કેન્સલ રાખો. રોજના 100 કરીશું અમે. હા, 100 કરશું રોજના તો 13.69 વર્ષે, 13 વર્ષે બધું સમજાશે. એટલે ભગવાન કહે છે કે આ બધું જો કરવા જાઓ તો પ્રેક્ટિકલી પોસિબલ નથી. તો વેદેશ્ચ સર્વે રહમેવ વેદ્યો, સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. રોજના 100 શ્લોકો એનો તમે અભ્યાસ કરો, એનું સ્ટડી કરો, એનું ભાવાર્થ વાંચો, એનો અનુવાદ વાંચો, અને એ પછી મગજમાં જો ઉતરે તો 13 વર્ષે તમે બધું જ શાસ્ત્રોનું જ્ઞાન લઈ શકો. પણ એની બદલે પેલું આપણે જોયું હતું ને, એક 100 માળની બિલ્ડિંગ છે જેની સીડીઓ ચડીને ઉપર જાઓ, અને બીજો ઓપ્શન છે કે એક લિફ્ટમાં બેસી જાઉં, ખાલી એક સ્વિચ દબાવો એટલે સીધા ઉપર. તો ભગવાન કહે છે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું, નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું, અને સર્વ વેદોનું જ્ઞાતા પણ હું જ છું. તો આટલી બધું ભાઈ રાઉન્ડ અબાઉટ જઈ અને આમ પકડીને કાન પકડો એની બદલે સીધો જ કાન ન પકડી લઈએ. અને એ બધાનું સૂત્ર છે એ શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે છે એ બધા શાસ્ત્રોનું એક નેક્ટર છે, અમૃત છે. ધ્યાન ચૂકશો નહીં. અર્જુનજીની આ ઘટના આપણે વારંવાર લેતા હોઈએ છીએ કે આપણું ધ્યાન જે છે એ કેવું હોવું જોઈએ. જેમ અર્જુનજીની જે દ્રષ્ટિ છે એ સેના ઉપર છે, એના નિશાનો પર એક જ, મને પક્ષીની આંખ જ દેખાય છે, બીજું કંઈ જ દેખાતું નથી. તો એવી જ રીતે આપણે આપણું જે પૂરેપૂરું ફોકસ છે, જો આ પણ જોઈ લઉં, પેલું પણ જોઈ લઉં, આ પણ વાંચી લઉં, પુરાણ વાંચી લઉં, વેદ વાંચી લઉં, આનું અધ્યયન કરવું, પેલું, એ બધું જો કરવા રહેશું તો 1369 વર્ષ કે 136 વર્ષ કે બહુ ફાસ્ટ કર્યું તોય 13 વર્ષ લાગશે. પણ એની બદલે બધાનો જો સાર ભગવદ્ ગીતા, એના વિશે આપણે જાણી લીધું, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કૃષ્ણ વિશે જાણી લીધું, તો આપણી જે જર્ની છે આસાન, ખૂબ જ સરળ થઈ જશે. યો મામેવ સમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતી મામ સર્વભાવેન ભારત. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈ અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. તો એક ટેક અવે જે અહીંયાથી આવે છે મેઇન, એ શું આવે છે કે જે ભગવાનની ભક્તિમાં લાગી જાય છે એ પછી બીજે ક્યાં આડોવડો જતો નથી. અને શાસ્ત્રો ઉપર તો છે ને ક્યારે શંકા ન કરવી જોઈએ. આ આજના સમયમાં આ સમજાવવું બહુ જરૂરી છે. આપણે તમે જો આજે આપણે છે ને ભૌતિક પેલું કહેવાય, એક તો ભૌતિકતામાં એટલા બધા આપણે ડૂબી ગયા છીએ, અને ઇનફેક્ટ કળિયુગમાં આપણે રહીએ છીએ. શાસ્ત્રોનું આપણે એમ માની લઈએ કે એના ઉપર શક કરીએ, ડાઉટ કરીએ. એવું કેમ? એમ કેમ માની લઈએ? હવે તમે મને સાચે સાચું કહેજો, હું તમને એક પ્રશ્ન પૂછું છું. તમારામાંથી કેટલા લોકોએ પોતે હાઇડ્રોજનના 2 અણુ અને ઓક્સિજનનો 1 અણુ લઈને પાણી બનાવેલું છે ક્યારે જીવનમાં? છે કોઈ એવા? ના, અમે અમારું પાણી પોતે બનાવીએ H2O. ના, આપણે માની લીધું કે H2O હાઇડ્રોજનના 2 + O એટલે ડન. કેમ? તો કે ભાઈ એક વૈજ્ઞાનિક આવે એમણે કીધું E = mc². આલ્બર્ટ આઇન્સ્ટાઈને કીધું એટલે આપણે માની લીધું. આપણું તમને કહેવામાં આવે ભાઈ 4 ને 4 8 કેમ થાય, 10 કેમ ન થાય? ના ના, એ તો ગણિતમાં આવે છે ને, ગણિતના પુસ્તકમાં લખેલું છે. અચ્છા, તમે કોઈ બીજો કોઈ એવો સિદ્ધાંત હોય જે વિજ્ઞાન દ્વારા સ્થાપિત કરવામાં આવ્યો, એના વિશે તમને આપણે શક થાય, શંકા થાય, તો આપણે શું કહીએ? ના ના, એ તો લખેલું છે, અમારી એનસીઈઆરટી ટેક્સ્ટ બુકમાં છે. જો તમે વાંચો તો જે એનસીઈઆરટી ટેક્સ્ટ બુકમાં લખેલું છે એને આપણે સાચું માનીએ છીએ. આપણે પોતે નથી ગયા. આલ્બર્ટ આઇન્સ્ટાઈન E = mc² કે જે કંઈ પણ એને અલગ અલગ શોધ કરી, કે વીજળીની શોધ થઈ, કે વોટ એવર થયું, એમાંથી કોઈ ડાયરેક્ટ આપણે નથી જોવા નથી ગયા. ગ્રેવિટી છે તો ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત ન્યૂટને આપ્યો, તો એ
આપણે માની લીધું કેમ તો કે ના મારા ટીચરે શીખવાડ્યું. અચ્છા ટીચરને પૂછો એને તો કે એને મારા ટીચરે શીખવાડ્યું. એને પૂછો તમે તો કે ભાઈ મને મારા ટીચરે શીખવાડ્યું. તો એ પણ શું આવે છે? ગુરુ પરંપરામાં આવે છે. કાં તો કહે છે મેં પુસ્તકમાં વાંચ્યું, શેમાં તો ભાઈ NCERT માં કે AICTE સર્ટિફાઈડ બુક છે એમાં લખેલું છે. તો એમાં જો આપણે બધું માનવા તૈયાર છીએ તો જ્યારે શાસ્ત્ર છે એ પણ કેવી રીતે આવે છે? ગુરુ શિષ્ય પરંપરામાં આવે. ભગવાનને કોઈ જોયા છે તો આખી એની ડિસાઇપ્લિક સક્સેશન છે. આપણે જોયું હતું આ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ માં આપણે શરૂઆતમાં જ જોયું હતું. આખી 33મા નંબરે આપણી પાસે આ જ્ઞાન આવ્યું. ભગવાનથી સ્ટાર્ટ થયું હતું, પછી નારદજી પાસે આવ્યું, પછી એમાંથી માધવાચાર્ય એમ કરતા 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 ચૈતન્ય મહાપ્રભુ પાસે આવ્યું, પછી એમના બધા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર પાસે આવ્યું, એમ કરતા પ્રભુપાદજી પાસે આવ્યું. તો એ પણ એક ડિસાઇપ્લિક સક્સેશનમાં છે. તમે કહેજો લખેલું છે તો યસ આમાં લખેલું છે, શ્રીમદ ભગવદ ગીતામાં લખેલું છે, શ્રીમદ ભાગવતમમાં લખેલું છે. તો શાસ્ત્રો ઉપર ક્યારે પણ શંકા કરવી જોઈએ નહીં. જો ડાઉટ હોય તો ડેફિનેટલી એવું નથી કે જે લખેલું છે એને ચૂપચાપ માની જ લેવાનું છે. આપણા ધર્મમાં છૂટ છે. તમે એક ગુરુ શિષ્ય પરંપરામાં એક ગુરુ પાસે જઈ અને તમે પૂછી શકો છો તદ્વિધિ પ્રણિપ્રાતે ન પરિપ્રશ્ને ન સેવયા. ઇનફેક્ટ અર્જુનજી અને કૃષ્ણ ભગવાન વચ્ચેનો જે સંવાદ છે જે આપણે બધા અત્યારે સ્ટડી કરી રહ્યા છીએ એ એના ઉપર જ તો આખો આધારિત છે કે અર્જુનજીના પ્રશ્નો છે, એમની ક્વેરીઝ છે. અર્જુનજી ચૂપચાપ બધું માની નથી લેતા. ભગવાન જે કહે છે હે ને, વારંવાર પ્રશ્ન પૂછે છે અને જ્યારે પ્રશ્ન પૂછે છે તો ભગવાન છે એમને જવાબ આપે છે. તો આપણે પણ ડેફિનેટલી વી હેવ ધ રાઈટ, આપણને એક પ્રશ્ન પૂછવાનો અધિકાર છે અને પૂછવો જ જોઈએ. પણ પછી જ્યારે એ ગુરુ પાસે એક બોનાફાઇડ તમારા સ્પિરિચ્યુઅલ માસ્ટર જે હોય, આધ્યાત્મિક ગુરુ હોય, એની પાસે જ્યારે આપણે જઈએ પછી આપણે એની અંદર કોઈ શંકા કરવી જોઈએ નહીં. તો યસ, અને આજે એક બહુ સરસ મજાની એક નાનકડી સ્લાઇડ છે, 5 મિનિટનો તમારો સમય લઈશ, હજી આપણું ચાલુ છે, પૂરું નથી થયું ચેપ્ટર, એ તમારી સાથે શેર કરવી છે. તમને બધાને ખ્યાલ છે? પ્રભુ મારી સ્ક્રીન દેખાઈ રહી છે? હા પ્રભુ. યસ, આપણો જે કોર્સ છે ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર જે છે નંતુર, અને હવે તો ઇનફેક્ટ નવું કુલાઈની અંદર બની રહ્યું છે મેંગ્લોરમાં, એ એના દ્વારા રજીસ્ટર્ડ છે. આપણો આ કોર્સ છે નિઃશુલ્ક છે, આની કોઈ જ ફી નથી. અને ઇનફેક્ટ આના પછી પણ બીજા ઘણા બધા કોર્સ છે, એની પણ કોઈ ફી નથી. લેવલ 2, 3, 4, 5. એક વખત અમે નામાનિષ્ઠા પ્રભુ સાથે બેઠા હતા અને એક વાત કરી પ્રભુને, એમ કે પ્રભુ બરાબર છે, સારું કહેવાય, પણ એટલીસ્ટ ચલો 1, 2, 3 બરાબર, પણ હાયર લેવલના જે કોર્સ છે, લેવલ 5 નો જે કોર્સ છે, 1.5 વર્ષનો કોર્સ, અને એટલો બધો એક્સટેન્સિવ સ્ટડી વાળો છે. આપણે બધા તમારામાંથી પણ ઘણા બધા મેનેજમેન્ટના બધા પ્રોગ્રામ કર્યા હશે, MBA કર્યું હશે. મેં પોતે કોર્પોરેટ વર્લ્ડમાં ઘણા બધા પેઇડ પ્રોગ્રામ કર્યા છે, ઘણા બધા સેમિનાર્સ અટેન્ડ કર્યા છે, ઘણા બધા કોર્સિસ કરેલા છે. તો પ્રભુ તમે આ 1.5 વર્ષનો જે કોર્સ કરાવો છો ને એની ફી કમસે કમ 1.5-2 લાખ રૂપિયા હોવી જોઈએ. એટલો જબરદસ્ત કોર્સ છે. એના પછી અમારી ટીચર્સ ટ્રેનિંગ, મેં તમને કદાચ પહેલા દિવસે સર્ટિફિકેટ બતાવ્યું, જે બધા પ્રીચર છે ને, જે બધા પ્રીચિંગ કરે છે, ઓનલાઈન ક્લાસીસ લઈ રહ્યા છે, એમની ટ્રેનિંગ થાય. એમની ટ્રેનિંગ આપે એક પ્રભુજી છે, અતુલ કૃષ્ણદાસ પ્રભુ. નામ ઉપરથી આપણને એમ લાગે અહીંયા જ હશે, પણ હી ઇઝ બેઝિકલી ફ્રોમ મેલબોર્ન, ઓસ્ટ્રેલિયા. અને માસ્ટર, મતલબ તમે સ્પિરિચ્યુઅલ માસ્ટર તો છે જ છે, પણ એમની જે શૈલી છે એ એવા મોટા ટ્રેનર છે કે વર્લ્ડ વાઇડ જો તમે એના ભૌતિક વિશ્વમાં તમે જાઓ ને તો એમને સાંભળવાના 3-4 લાખ રૂપિયા આપીને તમારે એને બોલાવવા પડે જો એ ભૌતિક વિશ્વમાં કંઈક શીખાડતા હોય તો. એવા વર્લ્ડ ફેમસ એ ટ્રેનર છે, અને એમની જે આખી સ્ટાઇલ છે સમજાવવાની એટલી જબરદસ્ત છે. તમે પ્રભુને કહ્યું, પ્રભુ તમે બધું કેમ ફ્રીમાં રાખો છો? કંઈક તો તમે આની ફી રાખો. તો પ્રભુ કે ના, આ જે જ્ઞાન જે છે ભગવદ ગીતાનું, ચૈતન્ય મહાપ્રભુએ જે કળિયુગની અંદર જે હરિનામ સંકીર્તન આપ્યું ને, અને પ્રભુપાદનો જે આદેશ છે એને આપણે વર્લ્ડ વાઇડ સ્પ્રેડ કરો છો, આ બધું ફ્રી ઓફ કોસ્ટ છે, આની કોઈ જ ફી નહીં. એટલે નિશ્ચિંતપણે આ બધું જ નિઃશુલ્ક જ છે. પણ તમે સમજી શકો છો કે જ્યારે આટલો મોટો એક જ્ઞાન યજ્ઞ ચાલતો હોય તો એને ચલાવવા માટે ને રન કરવા માટે સંસાધનો જોઈએ, હે ને, થોડાક રિસોર્સિસ જોઈએ. ઘણા બધા આમાં પૈસા લાગે, ઘણા બધા અલગ અલગ, કેટલા બધા, અત્યારે લગભગ 500 જેટલા વોલન્ટિયર્સ છે આ પ્રોજેક્ટ સાથે સંકળાયેલા છે. બધા જ વોલન્ટિયર્સ છે, સ્વયંસેવક છે, નિઃશુલ્ક પોતાની સેવા આપી રહ્યા છે. 150 જેટલા તો માત્ર ટીચર્સ છે. અત્યારે હું ને તમે જયારે રાતે 9 વાગે વાત કરી રહ્યા છીએ ને, સોમવારે રાત્રે 9 વાગે, અત્યારે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ ઇસ્કોન મેંગલુરુના લગભગ 20 જેટલા અલગ અલગ ક્લાસીસ ચાલી રહ્યા છે. 10 કે 12 ભાષામાં લેવલ 1 ના ક્લાસ ચાલે છે અત્યારે જ. અત્યારે જયારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે 9 વાગે. એ સિવાય લેવલ 2 નામો ક્લાસ છે, લેવલ 3 છે, ભક્તિ વૃક્ષ, અલગ અલગ 20 થી 25 ક્લાસ અત્યારે લાઈવ છે. તો ઘણા બધા લોકો આની સાથે સંકળાયેલા છે. અને તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ જે અત્યારે જે જૂનું મંદિર જે આપણું હતું ને, એ એક રાધા ગોવિંદ છે, એ છેલ્લા લગભગ 20 વર્ષથી એક ભાડાના મકાનમાં રહેતા હતા. નોર્મલ જે મકાન હોય, ઘર હોય, જેમ એક ડ્રોઈંગ રૂમ હોય, બેડરૂમ હોય,
હા 1 BHK નીચે અને ઉપર 2 બેડરૂમ એવું એક ડુપ્લેક્સ હતું. એની અંદર શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર જે છે એ ચાલુ હતું. અમે જયારે કોર્સ જોઈન કર્યો 1.5 વર્ષ પહેલા ત્યારે ત્યાંથી જ ચાલતું હતું. હજી પણ એ જ જગ્યા છે. નવું મંદિર આકાર લઈ રહ્યું છે. તો બધા ભેગા થઈ અને કેવું ખબર છે આમ ડ્રોઈંગ રૂમમાં તમે જાઓ ને તો ડ્રોઈંગ રૂમમાં પ્રભુપાદનું પેલું છે મૂર્તિ છે અને સામે શ્રી શ્રી રાધા ગોવિંદ છે. પછી કિચન જે છે ત્યાં ભગવાનનું ભોગ ધરાવવાનું ને એ બધું બને. બેડરૂમ જે છે નીચે એમાં ઓફિસ. તમને બધાને જે આ કંઈ પણ ઓફિશિયલ વર્ક હોય તમે ફોન કરો ક્યાંય કરો ને એ ત્યાંથી થાય. અને ઉપર 2 બેડરૂમ, એકમાં પ્રભુ રહે નામેષ્ટા પ્રભુ, બીજામાં શ્રીધર પ્રભુ રહે અને એક સ્ટોર રૂમ. તો બધા ડિવોટીઝ છે તમારા જેવા મારા જેવા બધા ભેગા થયા અને એક સંકલ્પ કર્યો કે આપણે શ્રી શ્રી રાધા ગોવિંદનું એક ભવ્ય મંદિર બનાવવું છે. તમારા બધાના સહયોગથી અત્યારે એક નવું મંદિર છે નિર્માણ પામી રહ્યું છે કુલાય મેંગલોરની અંદર. આ એનું ત્યાં લોકેશન છે અને અત્યારે ઓલરેડી ઘણું બધું કામ થઈ ગયું છે. લેટેસ્ટ જે છે સિચ્યુએશન, જે લોકો અક્ષય તૃતીયા પર ત્યાં આવ્યા હશે એમને ખ્યાલ હશે, બ્રહ્મચારી આશ્રમ જે છે એ ત્યાં બની રહ્યો છે. મંદિરનું બેઝમેન્ટ બની રહ્યું છે. એક અતિથિ ગૃહ, ગેસ્ટ હાઉસ અને પ્રભુનો એક આખો એવો કન્સેપ્ટ છે. અત્યારે માત્ર ઓનલાઈનના માધ્યમથી તમને ખબર છે કેટલા લોકો આ કોર્સનો લાભ લઈ ચુક્યા છે વર્લ્ડ વાઇડ? 8.5 લાખ લોકો આ કોર્સ ઓનલાઈન કરી ચુક્યા છે. જે તમે કરી રહ્યા છો ને એ લેવલ 1 નો કોર્સ. 8.5 લાખ લોકો અલગ અલગ 11 થી 12 ભાષામાં. ગુજરાતીમાં ચાલે છે, બંગાળીમાં ચાલે છે, તમિલ, કન્નડ, મલયાલમ, બંગાળી, ઉડિયા, કોંકણી, તુલુ, હિન્દી, ઇંગ્લિશ તો ખરી. એવી રીતે અલગ અલગ 11 થી 12 ભાષામાં કોર્સ ચાલે છે. અને મંદિર જે છે ને આપણને એમ થાય કે મંદિર તો યાર ઘણા બધા છે, પણ પ્રભુનો કન્સેપ્ટ એવો છે, ઇનફેક્ટ શિલા પ્રભુપાદ જે બનાવ્યું કે આપણા જે મંદિર છે ને મંદિર નથી, એક એજ્યુકેશનનું હબ છે. જેમ અત્યારે આપણે ઓનલાઈન આ કોર્સ કરી રહ્યા છીએ, પ્રભુ ત્યાંની લોકલ બધી યુનિવર્સિટી સાથે ટાઈઅપ કરી રહ્યા છે કે આપણા બધા જે કોર્સ છે ને એ ઓફલાઈન પણ થશે, રેસિડેન્શિયલ કોર્સ. આ જયારે આખું મંદિર બની જશે ત્યારે તમે ત્યાં જઈને આખો 5 દિવસનો તમને અનુકૂળતા હોય તો 5 દિવસનો એક શોર્ટ ટર્મ કોર્સ, વધારે તમારી પાસે અનુકૂળતા હોય તો 15 દિવસનો કોર્સ, 1 મહિનાનો કોર્સ, એવા બધા કોર્सेस થશે. અને એને ઓલરેડી લાસ્ટ ટાઈમ હું મેંગ્લોર ગયો હતો ને ત્યારે પ્રભુ ત્યાં વિઝિટ માટે જ ગયા હતા. મેંગ્લોરમાં યુનિવર્સિટી જે છે એની સાથે ટાઈઅપ કરવા માટે કે આપણા બધા જે કોર્સ છે ને એને એફિલિએશન આપી અને વૈદિક એક આખો ગવર્મેન્ટ ઓફ કર્ણાટકાએ ત્યાં એક નવું એક ડિપાર્ટમેન્ટ બનાવ્યું હતું. તો એની અંદર આ કોર્સને માન્યતા પ્રાપ્ત થાય અને તમને બાકાયદા એનું સર્ટિફિકેટ કે ડિપ્લોમા કે ડિગ્રી કે એ પણ મળે. તો એના માટેની પણ કવાયત ચાલુ છે. એટલે એક બહુ જ મોટું એક આખું મંદિર આકાર લેશે, જે માત્ર મંદિર નહીં હોય, મંદિર તો હશે જ પણ સાથે સાથે જ્ઞાન. વર્લ્ડ વાઇડ દુનિયાભરથી લોકો ત્યાં આવશે અને શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા એનો અભ્યાસ કરશે. તો આ ત્યાં આકાર લઈ રહ્યું છે. બની જશે પછી કંઈક આવું લાગશે, એક ભવ્ય મંદિર. એમાં બધી જ અલગ અલગ એની 1.5 એકરમાં આખો પ્રોજેક્ટ છે. 75,000 ચોરસ ફૂટ બાંધકામ. ટોટલ એની જે આખી કોસ્ટિંગ છે લગભગ 15 કરોડનો પ્રોજેક્ટ છે. 5,000 સ્ક્વેર ફૂટનો તો એક મોટો ટેમ્પલ હોલ છે. પછી અન્નદાન હોલ છે, ગોવિંદા રેસ્ટોરન્ટ જે છે, સ્ટીમ કિચન છે, ગૌશાળા, ગેસ્ટ હાઉસ, બ્રહ્મચારી આશ્રમ, ઓપન એર ઓડિટોરિયમ, સેમિનાર હોલ. આટલા બધા લોકો આવે એક સાથે સેમિનાર થઈ શકે, સ્ટડી થઈ શકે, લાઇબ્રેરી, કલ્યાણી. પ્રોજેક્ટ 2024 સુધીમાં પૂર્ણ થવાની ધારણા છે. એનો એક આખો વિડીયો છે, એ પણ અમરીશ પ્રભુ તમારી સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરશે. તો શક્ય હોય તો આપણે પેલા કહ્યું એમ કોર્સ નિઃશુલ્ક છે, કમ્પલસરી કંઈ જ નથી. પણ જો તમારી ઈચ્છા હોય તો તમે તમારી સ્વેચ્છાએ તમારી ક્ષમતા અનુસાર કંઈક સુદામા સેવા કે કંઈ છે એ ઓફર કરી શકો છો. ઘણી બધી અલગ અલગ સેવા છે. જરૂરી નથી, આપણે જોયું હતું ભગવાન છે એમ એવું નથી કે લાખો કરોડો રૂપિયા હોય એ જ આપી શકે. એઝ લિટલ એઝ 500 રૂપીસ તમે ઓફર કરી શકો છો. ઇનફેક્ટ એક સરસ, જેમ આપણે કે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે એસઆઈપી કરતા હોય છે ને, શું કહેવાય ને, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. હા, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. તો એવી રીતે અહીંયા પણ એક એસઆઈપી છે, સુદામા સેવા આપણે એને કહીએ છીએ. તમારામાંથી ઘણા બધા, ઇનફેક્ટ પ્રભુ તમારી પાસે લિસ્ટ પણ હશે ને, આપણા આ બેચમાંથી પણ ઘણા બધા લોકો છે કે જે લોકો સુદામા સેવા ઓફર કરી રહ્યા છે. ગુજરાતમાંથી ઘણા બધા છે. દર મહિને નાની નાની અમાઉન્ટ હોય. કેટલી અમાઉન્ટ? તો કે 501 થી સ્ટાર્ટ થાય. 70 જેટલા પાર્ટિસિપેટ છે. આ બેચમાંથી પણ કદાચ હશે, મારા ધ્યાનમાં કદાચ આવતા એવા કોઈ છે. અનિતાબેન ગોહિલ છે, ગીતા સથવારાજી છે, હેતલ મિસ્ત્રીજી છે, પછી લલિત કુમાર વેદ પ્રભુ છે, મહેશ કાપડિયા પ્રભુ છે, પરેશ શાહ પ્રભુ, શૈલેષ ભટ્ટજી છે, શોભા ગુર્જરજી છે, વેલુભા વાઘેલાજી, વિજયા ઝાલાજી, અમરીશ પટેલજી, અમિતા રાવલજી, દીપ્તિ પરમારજી, ઘણા બધા
ડિવોટીઝ છે, કોઈનું નામ હું ના લઈ શકું તો પ્લીઝ મને માફ કરજો, કેમ કે મારામાં નંબર અમરસિંહજી બાપુ છે, બિનિતા પટેલજી છે, હેમાક્ષી જાખરિયાજી, હીર પટેલજી, જયશ્રી પટેલજી, કિરણ દુધરેજિયાજી, ઉર્મિલાજી એન્ડ ફેમિલી, એવા ઘણા બધા લોકો જે છે એ આ સેવામાં પાર્ટિસિપેટ, શરદ વ્યાસજી, ચંદુભાઈ પટેલજી, અને એ સિવાય અમુક લોકો છે જેના નંબર મારામાં સેવ નથી એટલે મને ખ્યાલ નહીં આવે, પણ આવા ઘણા બધા ડિવોટીઝ છે એ સેવા આપી રહ્યા છે. તો તમે પણ તમારી ક્ષમતા અનુસાર અલગ અલગ સેવા આપી શકો. મત્સ્ય સુદામા સેવા છે, જેમાં દર મહિને 501 રૂપિયા, બહુ સરસ એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, એમાં અમરીશ પટેલ પ્રભુ છે દર મહિને ફિક્સ તારીખ જે હોય, તમે માની લો કે આજથી ચાલુ કર્યું 19 તારીખે, તો દર મહિનાની 19 તારીખે પ્રભુ તમને, અમરીશ પ્રભુ છે, એક રિમાઇન્ડર આપે, હા કે પ્રભુ ચલો તમારો ટાઈમ થઈ ગયો છે. એક ડાયરેક્ટ લિંક છે, તેમાં તમે યુપીઆઈ થી કે ક્રેડિટ કાર્ડ કે જે કોઈ પણ તમારી પાસે પેમેન્ટ ગેટવે હોય એનાથી તમે પેમેન્ટ કરી શકો છો. કુર્મ સુદામા સેવા છે તો 1001 રૂપિયા પર મંથ. વરા સુદામા સેવા છે, વામન સુદામા સેવા, નરસિંહ સુદામા સેવા, પરશુરામ સુદામા સેવા, બલરામ સુદામા સેવા, અને ઘણા લોકો છે પર મંથ 1 લાખ રૂપીસ પણ આપતા હોય છે. તમારી સેવા છે તમે આપી શકો છો. તમે એમ કહો દર મહિને નહીં, મારે વન ટાઈમ એક વખત આપવું છે, તો એક સમયની પણ સેવા છે. ડેઈલી ભગવાનને ત્યાં શ્રૃંગાર થતો હોય, ભોગ લગાવવામાં આવતો હોય, પુષ્પ અલંકાર આપવામાં અર્પણ કરવામાં આવતો હોય, એના માટે પણ 501 રૂપિયા, માસિક 500 રૂપિયા. પછી એક ઈંટ, આટલું મોટું મંદિર બની રહ્યું છે તો આપણને એમ થાય કે આમાં એક ઈંટ તો મારી હોવી જોઈએ, તો એક ઈંટના છે 1500 રૂપીસ. તો એમાં તમે એક ઈંટના સ્પોન્સર બની શકો છો. 1 સ્ક્વેર ફીટ બાંધકામના તમારે સ્પોન્સર કરવું હોય તો 5000 રૂપીસ છે. એક સરસ મજાની ઇસ્કોનની ઇન્ટરનેશનલ લાઈફ મેમ્બરશિપ છે. તમારામાંથી અમુક લોકોએ આ મેમ્બરશિપ લીધેલી છે. લાઈફ ટાઈમ મેમ્બરશિપ તમે લ્યો એટલે પહેલા તો તમને છે ને જેટલા પણ આપણા બધા ગ્રંથો છે ને એ બધા જ પુસ્તકો, સાહિત્ય કમ્પ્લીટલી તમને કોમ્પ્લિમેન્ટરી મોકલવામાં આવે. એક આખું પ્રભુ લાઈફ ટાઈમ મેમ્બરશિપ નું તો કેટલું 12-15 કિલોનું આખું પાર્સલ આવતું હોય છે ઘરે. ભગવદ ગીતા છે, પછી શ્રીમદ ભાગવતમ છે, પછી આ કૃષ્ણ બુક છે, ભક્તિ રસામૃત સિંધુ છે, આ બધા જ પુસ્તકો જે છે, બધા જ ગ્રંથો છે, ધાર્મિક ગ્રંથો જે છે એ તમારા ઘરે મોકલવામાં આવે. સાથે સાથે તમને એક મેમ્બરશિપ મળે, એક કાર્ડ મળે, જેમ ક્રેડિટ કાર્ડ હોય ને એવું એક કાર્ડ તમારા ઘરે આવે. તો એ તમે મેમ્બર હો ને તો તમે વર્લ્ડ વાઇડ ઇસ્કોનના કોઈ પણ ટેમ્પલ હોય ને ત્યાં તમે સ્પેશિયલ તમે ત્યાં સ્ટે કરી શકો. એના અમુક દિવસ ફિક્સ હોય, વર્ષમાં મે બી 3 દિવસ. તો એ તમને કોમ્પ્લિમેન્ટરી બહુ મેન્ટેનન્સ ચાર્જ લઈ અને તમને એની મેમ્બરશિપ આપે. તો એ તમે ત્યાં સ્ટે કરી શકો. અવેલેબિલિટી હોય એ પ્રમાણે તમને જે તે એક મંદિરમાં 3 દિવસ તમે વર્ષમાં રહી શકો, તમે અને તમારા ફેમિલીની સાથે. આપણી પાસે બીજી ઘણી બધી મેમ્બરશિપ હોય છે ને, ફલાણા હોલિડેની મેમ્બરશિપ હોય, કોઈ ક્લબની મેમ્બરશિપ હોય, લાયન્સ ક્લબની હોય, રોટરી ક્લબની હોય, આવી મેમ્બરશિપ પણ આપણે લઈ શકીએ. એ તમે એક સાથે ના આપી શકો તો એના ઈએમઆઈમાં પણ આપી શકો, કે વર્ષમાં દર મહિને 3-3000 રૂપિયા આપીને. ધર્મ કરતા સેવા છે, જેની પાસે વધારે લક્ષ્મીજી છે એ સ્પેન્ડ કરી શકે છે, તો 1,08,000 રૂપિયા. ધર્માધિકારી સેવા છે 2,70,000. મુખ્ય ધર્માધિકારી સેવા છે, મહામુખ્ય ધર્માધિકારી સેવા છે. આપણામાં ઘણા બધા ડિવોટીઝ છે જેમણે આ સેવા લીધેલી છે. પ્રભુ લાસ્ટ ટાઈમ આઈ થિંક આપણે વિલાસ વિસ્યુતે પ્રભુએ ઓફર કરી હતી, હે ને? આપણા ડીઓટી છે ગુજરાતીના જ લેવલ 5 માં અમારી સાથે છે, અને મહાધર્માધિકારી કરેલી છે અમે. હા, મહામુખ્ય ધર્માધિકારી સેવા, જેમાં 10,08,000 હે ને, કે 10,80,000 આઈ થિંક. તો એ એમણે ઓફર કરેલી છે. તો આવી ઘણી બધી અલગ અલગ સેવા છે. એની અમાઉન્ટ છે મેટર નથી કરતી, મેટર કરે છે કે તમે પ્રેમપૂર્વક શું આપવા ઈચ્છો છો. અને આપણે બધાએ આપવું જોઈએ. શા માટે ખબર છે? કેમ કે આ જે કાર્ય છે ને બહુ ભગીરથ છે. સનાતન સંસ્કૃતિ, જે ઇસ્કોન જે કામ કરી રહ્યું છે ને જે અત્યારે વર્લ્ડ વાઇડ, એ ખરેખર આ સમયની માંગ છે. અધરવાઇઝ અત્યારે જે આપણા ધર્મ સાથે, આપણા ધર્મની જે ગતિ થઈ રહી છે કે દુર્ગતિ થઈ રહી છે, આપણે જોઈ જ રહ્યા છીએ. ઘણા બધા સંપ્રદાય છે, ઘણા બધા અલગ અલગ પંથ છે, ઘણા બધા લોકો આવે છે. પણ મને ઇસ્કોનમાં સૌથી વધુ વસ્તુ જે મને એટ્રેક્ટ કરી ગઈ ને એઝ એન આઉટસાઇડર, હું પણ ગૃહસ્થ છું, હું કોઈ બધું છોડીને સંન્યાસી નથી બની ગયો. એક તો કે આપણું મેઇન જે ધર્મગ્રંથ કહેવાય, આજે તમે ક્યાંય પણ પૂછો તો એ છે ભગવદ ગીતા. હિન્દુ ધર્મમાં તમે પૂછો ભગવદ ગીતા, ભાગવતમ, તો એનો પ્રચાર કરે છે. અને એ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, એવું નહીં કે પછી પોતે એમાં કઈ મોડિફિકેશન કરીને નવું લઈ આવે. પછી સેકન્ડ ભગવાન, તો ભગવાન કોને? તો કે કૃષ્ણ. જે પણ હિન્દુ ધર્મમાં જેનો જન્મ થયો એને ખબર છે કે ભાઈ આ કૃષ્ણ છે, ઇટ ઇઝ એક્સેપ્ટેડ. એવું નહીં કે પછી કોઈ નવા ભગવાન આપણે જનરેટ કરી દીધા અને પછી મેઇન જે ભગવાન છે એને સાઈડમાં રાખી દે. અને એ 2 થી પણ વધારે ત્રીજો જે પોઈન્ટ છે એ ખરેખર તમે સાંભળજો, ધ્યાનથી સાંભળજો. આ સમયમાં બીજા બધા જે ધર્મ છે
એમાં તો કેવું છે કે ખૂબ મોટા પાયે કન્વર્ઝન ને આવું બધું થતું હોય, ધર્મ પરિવર્તન ને બધું થતું હોય. ઇનફેક્ટ મોટા ભાગના ધર્મ છે એ પરિવર્તન કેવી રીતે થાય તો કે ભાઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, એક દેશ ઉપરથી બીજા દેશ ઉપર આક્રમણ કરે, અને આક્રમણ કરી અને જેને જીતી લે એને પછી પોતાના ભેગા ભેળવી લે, એ બધાનું ધર્મ પરિવર્તન થઈ જાય. હવે આપણા ધર્મમાં તો એવું કઈ આક્રમણ કરવાનું કે એવું તો કઈ આવતું નથી. આપણે ક્યાંય સાંભળ્યું કે આપણા વાળા ગયા ને ક્યાંક બીજી જગ્યાએ જઈને બીજા લોકો ઉપર, એવું તો આવતું નથી. પણ ઇસ્કોન શું કરે છે, એકમાત્ર એવો મોટો સંપ્રદાય મેં જોયો છે આપણા હિન્દુ આખી જે બિલીફ સિસ્ટમ છે એની અંદર, કે બીજા ધર્મના બીજા દેશના લાખો લોકો સંખ્યામાં પોતાનું છોડીને આપણી અંદર આવી રહ્યા. આપણામાં તો આપણા વાળા બચી જાય તો એ બહુ ઇનફ છે કે ભાઈ આપણું ધર્મ પરિવર્તન અટકાવી લઈને, ધેટ ઇઝ ઓલ્સો બિગેસ્ટ ચેલેન્જ. અને પછી આપણે બધા ઘર વાપસીનું બધું ચાલતું હોય કે ભાઈ આની ઘર વાપસી કરાવી. કેમ તો કે ભાઈ હિન્દુ ધર્મ છોડીને બીજામાં ગયા હતા, હવે એને પાછા લઈ આવી. ઘર વાપસી તો ભૂલી જાઓ. અહીંયા તો એવું થાય છે કે જે ઓલરેડી બાય બર્થ, તમે કેટલા બધા પ્રભુને જોતા હશો, માતાજીને જોતા હશો, રશિયાની અંદર, યુકે ની અંદર, યુએસ ની અંદર, ફોરેન કન્ટ્રીઝ, જાપાન, ચાઇના, મલેશિયા, સિંગાપોર, પાકિસ્તાન, દુબઈ, ગલ્ફ કન્ટ્રીઝ, બધા સાઉદી અરેબિયા, બાંગ્લાદેશ, યુક્રેન, એ જે તે ધર્મમાં જન્મ્યા હોય, જે તે દેશમાં જન્મ્યા હોય, પેદા થયા હોય ત્યારથી શું કરતા હોય, ગાય ભેંસ બકરાનું માંસ ખાતા હોય, એવા લોકો આજે મુંડન કરી લીધું હોય, શિખા હોય, કંઠી માળા પહેરી હોય, ધોતી કુર્તો પહેર્યા હોય, અને શું કરતા હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આટલા મોટા પાયે એક મોટું જે અભિયાન ચાલી રહ્યું છે એની અંદર આપણે પણ આપણો નાનો ફાળો આપી શકીએ. જે કોઈને પણ ઈચ્છા હોય એ લોકો સંપર્ક કરી શકે છે. બધી લિંક પણ આપેલી છે. પર્ટિક્યુલરલી કોઈ વસ્તુને લઈને તમારે વાત કરવી હોય તો મારો નંબર પણ અહીંયા ચેટ બોક્સમાં છે. આપણે બધા અવશ્ય, આપણા બધા શાસ્ત્રોની અંદર લખેલું છે કે મંદિર બનવા માટે જે દાન આપવું ને એ સૌથી બેસ્ટ છે. અને આપણે એક દાખલો લીધો હતો, એક એક્ઝામ્પલ લીધો હતો. કયો એક્ઝામ્પલ લીધું હતું આપણે? કયા રાજા હતા? નૃગ રાજા, કે જેણે મંદિર માટે દાન આપ્યું હતું, ને એના કારણે એમને જે દુર્ગતિ એમની થવાની હતી એમાંથી બહાર નીકળવાનો એક મળી ગયો, અને ભગવાન સાક્ષાત એમને સ્પર્શ કરી અને એમને એમનું તારણહાર કરે છે. તેસામ હમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત. તો આપણે બધાએ પણ આપણી ક્ષમતા પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ મંદિર નિર્માણમાં અવશ્ય આપવી જોઈએ, કે જેથી કરીને આપણે જે આ જ્ઞાન લઈ રહ્યા છીએ એનું એક નાનકડી આપણે કહી શકીએ કે મે બી નામનિષ્ઠા પ્રભુને આપણે શું આપી રહ્યા છીએ, એક નાનકડી ગુરુ દક્ષિણા. તો યસ, ધીસ ઇઝ ઓલ વી વોન્ટેડ ટુ શેર વિથ યુ. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ આપણું એક મંદિર છે, આપણો કોર્સ છે. 70 જેટલા લોકો ગુજરાતી ભાષામાંથી ઓલરેડી સુદામા સેવા આપી રહ્યા છે. તો તમે પણ એનો ભાગ લ્યો. અને વિલ કન્ક્લુડ હિયર. ચેપ્ટર 15 છે અહીંયા પૂરું થાય છે. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતા નામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્ત વૃંદા. બે હાથ ઊંચા કરીને, વિડીયો ઓન કરીને, વિડીયો ઓન કરો, મસ્ટ વિડીયો ઓન કરીને, બે હાથ ઊંચા કરીને, ફેફસામાં ઊંડો શ્વાસ લઈ હવા ભરીને એકદમ મોટા અવાજે આપણે ભગવાનને બે હાથ ઊંચા કરી સરેન્ડર કરી ભગવાનનું ધ્યાન કરશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. દર્શિતાજી, વિજયાજી, બિજલજાનીજી, પ્રભુદાસ બારિયાજી, હીર પટેલજી, લલિત કુમાર વેદજી, અલ્પેશ રાજ્ય ગુરુજી, સુધાજી, ભાવનાજી, ઉત્સવ શાહજી, હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. દીપક પટેલજી, સોરી દીપક જાદવજી, બિનિતા પટેલજી, મહેશ કાપડિયાજી, અમરીશ પટેલજી, શરદ વ્યાસજી, જયશ્રી કાપડિયાજી, અને એ સિવાય પણ